તમારી સાથે એવું ક્યારે થયું છે કે તમે જેના વિશે વિચારતા હો એ જ વ્યક્તિનો ફોન આવે તમારી ઉપર, તમે જેમને યાદ કરતા હો એ માણસ તમને એ જ વખતે ફોન કે મેસેજ કરે સામેથી, અને આપણે બોલચાલની ભાષામાં ટેલિપથી કહેતા હોઈએ છીએ કે કોઈને બહુ જ દિલથી યાદ કરો તો એનો રિસ્પોન્સ સામેથી આપમેળે મળે. ઘણાને હેડકી આવે, હિચકી આવે તો એવું કહેતા હોય છે કે કોઈ યાદ કરે છે. જમતી વખતે અંતરસ જાય તો પણ આવું બધું માનતા હોય છે. મને આના કોઈ સાયન્ટિફિક પ્રૂફ વિશે ખબર નથી, અને હું નાનો હતો ને ત્યારે મને જયારે હેડકી આવે ત્યારે ઘરમાં કોઈ એમ બોલે કે કોણ યાદ કરે છે તને આટલું બધું, ત્યારે હું એમ કહેતો કે આવું બધું કઈ ના હોય, જો આવું સાચું હોત તો લતા મંગેશકરને આખો દિવસ હેડકીઓ જ આવતી હોત, કારણ કે એમના ગીતો આખો દિવસ રેડિયો પર વાગે છે અને બધા એમના જ સોંગની ફરમાઈશ કરે છે રેડિયો પર. ત્યારે મારા મમ્મીએ મને એકવાર કીધેલું કે લતાજીની હેડકી એટલે નથી આવતી કારણ કે એ તને ઓળખતા નથી, તારા અંગત નથી, દિલનું કનેક્શન હોત તો આવત. જોકે મોટા થયા પછી સમજાયું કે આ અંતરસ કે હિચકી આ બધું સાઈડ પર મૂકી દઈએ તોય હવે ટેલિપથીના સંદર્ભ બદલાયા છે. હવે તમે સોશિયલ મીડિયા દ્વારા સતત બીજા કોઈના વિચારોના કોન્ટેક્ટમાં રહો છો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, એના પર જેને ફોલો કરો સતત એના વિચારો, એનું બિહેવિયર તમારી આંખો સમક્ષ રમતું રહે છે. તમે જેટલા વોટ્સએપ ગ્રુપમાં મેમ્બર હો એ બધાના વિચારો સતત તમારી આંખો અને ટેરવા થકી તમારા મન અને મગજ પર પડઘાયા કરે છે. આ વૈચારિક કનેક્શનની નવી દુનિયા પહેલા નહોતી. પહેલા આપણે સતત બીજી વ્યક્તિ શું વિચારે છે એ નહોતા વિચારતા. પહેલા આપણે બીજા લોકો શું કરે છે એના વિશે કોન્સ્ટન્ટલી ટચમાં નહોતા. હવે આ નવું કમ્યુનિકેશનનું જાળું આપણને વિચારોથી કનેક્ટેડ રાખે છે. આજનો મોર્નિંગ મંત્ર એ છે કે આપણે વિચારોથી તો કનેક્ટેડ છીએ પણ દિલથી નહીં. દિલનું કનેક્શન ઘટતું જાય છે અને થોટ્સનું વધતું જાય છે. તો આજે તમે જેમની નજીક હો એમની સાથે વધારે નજીક થઈ શકો, દિલનું કનેક્શન વધે એવી શુભકામનાઓ સાથે દિવસની શરૂઆત કરીએ. રેડિયો મિલ્ક.